जय हिंद विद्यार्थी मित्रों, हूँ भाविक डाबी। आज धोरण 12 में आपणे सादा भविष्यकाळनो पेसिव जोवा जई रहीए छीए। मित्रों, आ एक्टिव पेसिवनुं रिविजन चाले छे। मने एवी आशा छे कि तमे लोको आ रिविजनमां पण तमे पेसिव व्यवस्थित शीखशो, बराबर छे। गई लेक्चरमां आपणे सादो वर्तमानकाळ अने सादा भूतकाळना वाक्यो आपणे जोया। आजे आपणे सादा भविष्यकाळना वाक्यो जोवाना छे। एटले आ सादा भविष्यकाळना वाक्यो जोतानी साथे आपणे अहीं त्रण सिम्पल टेन्सना एक्टिव पेसिव से पूर्ण करशो। ओके मित्रों, चलो आपणे शुरू करिए। धोरण 12 में आजे एक्टिव पेसिव, तो के कयो टेन्स लेवानो छे आजे आपणे? तो आजनो आपणो टेन्स छे तो के सादो भविष्यकाळ। सादा भविष्यकाळ इंग्लिशमां शुं कहेशो आपणे? तो के सिम्पल फ्यूचर टेन्स। ओके, सादो। हवे सादा भविष्यकाळना टू बीना रूप जोई तो के शेल अने विल छे, बराबर। पण ज्यारे तमे पेसिव बनावा जाओ त्यारे एना टू बीना रूप शुं थशे? तो के शेल बी विल बी प्लस वी थ्री, क्रियापदनुं ત્રીજું રૂપ। તો યાદ રાખજો, ભવિષ્ય માટે પેસિવ બનાવવા જશું આપણે ત્યારે શેલ બી અને વિલ બીનો ઉપયોગ કરશું આપણે, બરાબર છે મિત્રો? સાદા ભવિષ્યકાળના એક્ટિવના જ ટુ બીના રૂપ હશે શેલ અને વિલ। આપણને ખબર છે શેલ છે એ આઈ અને વી સાથે જ ઉપયોગ થાય છે, આઈ અને વી સાથે, અને વિલ છે એ યુ પછી હી શી ઇટ અને કોઈ પણ એક વ્યક્તિનું નામ અથવા બે વ્યક્તિનું નામ, બરાબર, બે વ્યક્તિનું નામ આ બધા સાથે, અને એક જ એક છે તો કે ધ્યેય, આ બધા સાથે શેનો ઉપયોગ કરશો આપણે? વિલનો ઉપયોગ કરશો। ઓકે મિત્રો, તો આપણે શરૂ કરીએ સાદો ભવિષ્યકાળ। લખીએ અહીંયા આપણે એફર્મેટિવ સેન્ટેન્સીસ પહેલાં જોઈએ, હકાર વાક્યો જોઈએ। તો કે એફર્મેટિવ સેન્ટેન્સીસ શું થાય? તો કે હકાર વાક્યો અથવા વિધાન વાક્યો, બરાબર, એનું આપણે પેસિવ આપણે જોઈએ સાદા ભવિષ્યકાળનું। તો એક એક્ઝામ્પલ આપણે અહીંયા લખીએ, એક્ટિવનો એ કર્યો મેં અહીંયા, ઓકે, બનાવીએ આપણે। તો કે વિવેક વિલ સિંગ અ સોંગ ટુમોરો। શું બનાવ્યું? જોઈ મેં તમને કીધું એક્ટિવમાં કરતા પછી શેલ અથવા વિલ, એટલે અહીંયા વિલ આવશે નામ છે એટલે ક્રિયાપદનું પહેલું રૂપ, પછી આ કર્મ છે અને અન્ય શબ્દ છે, બરાબર છે। તો આપણને અહીંયા ખબર પડી કે અહીંયા કર્મ હંમેશા, આપણે મેં કીધું છે ગયા લેક્ચરમાં પણ કે કર્મ હંમેશા ક્રિયાપદની બરાબર પાછળ હશે, તો આ આવી ગયું છે અહીંયા કર્મ। ઓકે ચાલો આપણે બનાવીએ પેસિવ, તો શું બનશે? કર્મને આગળ લાવો, અ સોંગ તો એક ગીત છે, તો શું આવશે એની સાથે? વિલ, અને વિલ પછી આપણે શું બનાવવાનું છે? તો કે બી, અ સોંગ વિલ બી સિંગનું વી થ્રી, સિંગનું વી થ્રી શું થાય? તો એસ યુ એન જી સંગ, આ વી થ્રી થાય છે એનું, આપણને ખબર છે પેસિવ માટે આપણે માત્ર વી થ્રીનો જ ઉપયોગ કરવાનો છે। અ સોંગ વિલ બી સંગ બાય વિવેક, અન્ય શબ્દને બરાબર પાછળ, ટુમોરો। થયું? શું મૂક્યું? કર્મને આગળ, પછી વિશી વિલ બી અથવા શેલ બી ક્રિયાપદનું ત્રીજું રૂપ, પછી બાય, પછી કરતા, અને પછી અન્ય શબ્દ। શું છે? વિવેક આવતીકાલે એક ગીત ગાશ, ભવિષ્ય દર્શાવે। તો અહીંયા શું, આનું ગુજરાતી શું થાય? વિવેક દ્વારા આવતીકાલે એક ગીત ગવાશે, બરાબર છે। વિવેક દ્વારા આવતીકાલે એક ગીત ગવાશે આપણે બનાવ્યું છે પેસિવ। એક હજી એક સેન્ટેન્સ આપણે જોઈએ બહુવચનમાં જોઈએ આપણે, તો કે વી શેલ, વી શેલ પ્લે ક્રિકેટ, યસ, યેસ્ટરડે તો ગઈકાલેથી છે, તો કે ટુમોરો મોર્નિંગ, આવતીકાલે સવારે અમે ક્રિકેટ રમશું,
બરોબર છે, અથવા રમીશું, પેસિવ શું થશે? કર્મને કીધું કર્મ, ક્રિયાપદ પછી કર્મ, તો કયું છે? ક્રિકેટ છે. આવતીકાલે અમે શું રમીશું? અમે શું રમીશું? તો કે ક્રિકેટ. ક્રિકેટ શું બન્યું? આપણું કર્મ બન્યું. તો કર્મને આગળ લાવો, ક્રિકેટ. ચાલો, ક્રિકેટ એક છે કે બે? એક જ છે. તો વિલ અને સાથે બીનો ઉપયોગ આપણે ભૂલવાનો નહીં. ક્રિકેટ વિલ બી પ્લેનું વિત્રી શું થાય? તો કે પ્લેડ. ક્રિકેટ વિલ બી પ્લેડ બાય કોના દ્વારા રમાશે? તો કે અસ. વીનું શું થયું? અસ થયું. અન્ય શબ્દ શું છે? તો કે ટુમોરો મોર્નિંગ. આ સેન્ટેન્સ આપણે બનાવ્યું, બરોબર છે. આવી રીતે પણ આપણને આવડવું જોઈએ. પણ મિત્રો, સાવ ઇઝી છે. માત્ર તમારે વિલ બી ને શેલ બીનો ઉપયોગ કરવાનો છે. આ યાદ રાખવાનું છે આપણે. ઓકે, ચાલો હજી એક સેન્ટેન્સ આપણે જોઈએ તો આપણને ખબર પડે કંઈક વધારે. એક્ટિવ વાક્યમાં હજી એક સેન્ટેન્સ જોઈએ તો કે ધે વિલ ટીચ ઇંગ્લિશ અર્લી મોર્નિંગ. આવતીકાલે સવારે, વહેલી સવારે, આવતીકાલે વહેલી સવારે તેઓ અંગ્રેજી શીખવશે. ટીચરે શીખવવું, બરોબર છે. પેસિવ શું થશે? તો શોધો. ટીચર છે ક્રિયાપદ છે, તો એનું એની પછીનું શું છે? તો કર્મ છે. આવતીકાલે તેઓ શું, વહેલી સવારે તેઓ શું શીખવશે? તો કે ઇંગ્લિશ. તો ઇંગ્લિશ આપણું કર્મ છે, તો એને આગળ લાવો. ઇંગ્લિશ, ઇંગ્લિશ એક જ છે. તો મિત્રો, અહીં બહુવચન હશે ને તો અહીં વિલ બી જ આવશે બધામાં, બરોબર છે. ચાલો, ઇંગ્લિશ વિલ બી ટીચનું વી થ્રી. તો કે ટોટ, ટી એ યુ જી એચ ટી, ટોટ. ઇંગ્લિશ વિલ બી ટોટ બાય ધેમ. અન્ય શબ્દ મૂકે, ધેયનું ધેમ કર્યું આપણે અહીંયા. અન્ય શબ્દ તો કે અર્લી મોર્નિંગ, બરોબર છે. આનું બન્યું છે. હવે ધ્યાન રાખજો, બીજું કહું છું હું તમને, ધ્યાન રાખો. જો શેલ અને વિલ, આ શેલ છે એ સૂચના દર્શક દર્શાવે છે, સૂચના આપે છે, કંઈક કરવાની સૂચના આપે છે. વિલ છે એ ચોક્કસતા દર્શાવે છે કે આપણે આ જે બંને છે, આ બંને શું છે? તો કે મોડેલ્સ છે. મોડેલ ઓક્ઝરેલી વર્બ છે. આ શેલનું શું થાય? શૂડ થાય. વિલનું ઉડ થાય, બરોબર છે. ખાસ યાદ રાખવાનું, શેલ છે એ સૂચના, આ શેલ છે એ નક્કી નથી કહેતું કે તમે આ કામ કરશો કે નહીં. વિલ છે એ ફાઇનલ કહેશે કે અમે આ કરશું જ તે, બરોબર છે. તો યાદ રાખવાનું છે આ પણ. ચાલો, આપણે પેસિવમાં હતા એટલે પેસિવમાં ખાસ ધ્યાન રાખો. એફર્મેટિવ સેન્ટેન્સ જોઈએ આપણે. હવે આપણે એના નેગેટિવ સેન્ટેન્સીસ જોઈએ. નેગેટિવ સેન્ટેન્સીસ કેમ બનાવો આપણે? તો જોઈએ તો કે સાદા ભવિષ્યકાળમાં આપણે નેગેટિવ સેન્ટેન્સીસ જોઈએ. અહીં લખું છું નેગેટિવ, બરોબર. ચાલો આપણે બનાવીએ. પહેલાં જ આપણે બનાવીએ. આમાં કયું નામ રાખ્યું હતું આપણે? તો કે વિવેક રાખ્યું હતું. તો આજે કંઈક નવું નામ રાખીએ આપણે. ઓકે, તો અહીંયા એક્ટિવમાં ખાસ ધ્યાન રાખશો આપણે શું બનાવીએ? તો કે ગણપત, ગણપત વિલ નોટ સિંગ અ સોંગ ટુમોરો. આવતીકાલે ગણપત એક ગીત ગાશે નહીં. સમજાય? આવી રીતે બને. પેસિવ બનાવીએ. પેસિવ શું બને? તો કર્મ ગોતો આગળ. કર્મ શું છે? અસોંગ. અસોંગ આગળ લાવો. અસોંગ, બરોબર છે. પછી અસોંગ, પછી યાદ રાખવાનું અસોંગ પછી તમારે શું મૂકવાનું છે? વિલ મૂકવાનું છે, કારણ કે આપણને ખબર છે એક જ ગીત છે. સમજાય? આવી રીતે પણ આપણે ખાસ તો ધ્યાન રાખવાનું છે કે કોઈ પણ બહુવચન હશે કે કોઈ પણ શબ્દ હશે ત્યાં તમારે વિલનો ઉપયોગ કરવાનો છે. હવે નકાર છે, વિલ પછી સીધું તમારે શું મૂકવાનું છે? નોટ મૂકવાનું છે. અ સોંગ વિલ નોટ. અને પછી આપણને ખબર છે વિલ બી, એમાં બીનો ઉપયોગ તો નોટ પછી જ મૂકવાનો છે. હળવું યાદ રાખશો. અ સોંગ વિલ નોટ બી સિંગનું વી થ્રી. તો સંગ કોના દ્વારા? તો કે બાય ગણપત ટુમોરો, બરોબર છે. આવી રીતે આપણે બનાવીએ. આ ડબલ આર છે અહીંયા,
સમજાય શું બનાવ્યું જો કર્મ કર્મ પછી વિલ વિલ પછી ડાયરેક્ટ નોટ અને નોટ પછી તમારે બીનો ઉપયોગ કરવાનો છે અને પછી વી થ્રી બાય કરતા અને અન્ય શબ્દ ઓકે હજી એક સેન્ટેન્સ જોઈએ આપણે તો ખબર પડે કંઈક બનાવીએ તો કે હી વિલ નોટ હેલ્પ મી ઇન માય પ્રોજેક્ટ શું કહે છે તે મારા પ્રોજેક્ટમાં મદદ કરશે નહીં તે કોણ આ તે આને કીધું બરાબર છે તો અહીંયા બે કરતા આપણી સામે છે હવે શું કરું તો ખાસ ધ્યાન રાખશો આપણે શું બનાવવાનું હવે તો પેસિવમાં લઈ જાઓ તો યાદ રાખજો જ્યારે પણ બે કરતા હોય ત્યારે એક કરતાને આગળ લાવો એ આપણું કર્મ જ છે કારણ કે જો અહીંયા હેલ્પ ક્રિયા પછી એની પછી ડાયરેક્ટ છે એટલે એને આગળ લઈ લેવાનું તમારે બરાબર છે કોઈ પણ યુ હોય ધેમ હોય અસ હોય તો જો મીનું અહીંયા આઈ થઈ જાય અહીંયા અસ હશે તો અહીંયા વી થશે અહીંયા યુ હશે તો યુ થશે અહીંયા ધેમ હશે તો અહીંયા ધેય થશે જે મૂળ રૂપ છે મૂળ એનું છે નામ છે એને તમારે અહીંયા લઈ લેવાનું છે બરોબર છે તો બે કરતામાં તમારે ખાસ એટલું ધ્યાન રાખવાનું શું બનશે આય હવે આય સાથે વિલ પણ ઉપયોગ કરી શકે અને શેલ પણ ઉપયોગ કરી શકીએ તો બેમાંથી એકનો ઉપયોગ કરીએ આપણે હાલે આપણે વિલનો પણ આપણે ઉપયોગ કરી શકીએ બરોબર બેમાંથી એકનો ઉપયોગ કરી શકીએ તો જો જે કરતા બીજું કરતા છે એને બરોબર આગળ લઈ લો કર્મના કરતાના સ્થાને જ લઈ લો એને બરોબર જો ક્રિયાપદ પછી જશે એવું બધું ઓકે શું બને આય શેલ પછી શું મૂકવાનું છે નોટ નોટ પછી બી હેલ્પનું વી થ્રી તો કે હેલ્પ્ડ બાય હિમ બાય હિમ પછી તો કે અન્ય શબ્દ તો કે માય પ્રોજેક્ટ આવી રીતે આપણે બનાવીએ બરાબર છે મિત્રો ખાસ ધ્યાન રાખવાનું છે તમારે જ્યારે બે કરતા હશે ત્યારે એક કરતાને બરાબર આગળ કરતાના સ્થાને આપો ત્યારે એનું મૂળરૂપ આવી જશે જો અહીંયા ધેમ હશે તો અહીંયા ધેય હશે અહીંયા અસ હશે તો અહીંયા શું હશે વી હશે અહીંયા યુ હશે તો અહીંયા પણ યુ હશે અહીંયા હિમ હશે તો અહીંયા હી હશે અહીંયા હર હશે તો અહીંયા શી અહીંયા ઈટ હશે તો ઈટ અહીંયા કોઈ પણ નામ હશે તો નામને આગળ લઈ લો બરાબર છે આવી રીતે આપણે બનાવી શકીએ છીએ ઓકે ચાલો આગળ આપણે એ ઇન્ટરોગેટિવ સેન્ટેન્સીસ જોઈએ પ્રશ્નાર્થ વાક્યો આપણે જોઈએ ચાલો પ્રશ્નાર્થ વાક્યમાં પહેલાં લખીએ તો કે ઇન્ટરોગેટિવ સેન્ટેન્સીસ એટલે ઇન્ટરોગેટિવ એટલે પ્રશ્નાર્થ વાક્ય જોઈ પ્રશ્નાર્થ વાક્યમાં આપણે બનાવીએ આનું જ પ્રશ્નાર્થ બનાવીએ આપણે ગણપતવાળું બરાબર એક્ટિવમાં લઈ જઈએ તો કે વિલ ગણપત સિંગ અ સોંગ ટુમોરો શું કહે છે વિલ ગણપત સિંગ અ સોંગ ટુમોરો શું આવતીકાલે ગણપત ગીત ગાશે પ્રશ્ન પૂછો ને તો પ્રશ્નનું આપણે કેમ બનાવશું તો સૌથી પહેલાં વિલ મૂકી જો આપણને ખબર છે ટુ બી રૂપ સૌથી પહેલાં જ આવશે વિલ મૂકો કર્મ શોધો અ સોંગ પછી કર્મને મૂકો તમે અહીંયા વિલ અ સોંગ બરાબર છે પછી કોનો ઉપયોગ આપણે બી છે એનો ઉપયોગ કરવો પડશે તો અહીંયા બી વિલ અ સોંગ બી બી પછી ડાયરેક્ટ વી થ્રી ક્રિયાપદ આપણે યાદ રાખવાનું છે હંમેશા બી પછી વી થ્રી જ આવે પેસિવમાં બરાબર છે વિલ અ સોંગ બી સંગ કોના દ્વારા તો કે બાય ગણપત ટુમોરો પાછળ પાછળ પ્રશ્નાર્થની નિશાની મૂકી દેવાની છે એ ભૂલવાની નથી બરાબર છે મિત્રો હજી એક સેન્ટેન્સીસ જોઈએ આપણે હજી એક આપણે જોઈએ તો કે વિલ આઈ ઈટ એન એપલ શું હું સફરજન ખાઈશ તો બનાવો શું બને તો આગળ પહેલાં ટુબીનો રૂપ પછી કર્મ શું છે એન એપલ તો એન એપલ કર્મને મૂકો બરાબર છે વિલ એન એપલ પછી કોનો ઉપયોગ કરવાનો છે બી અને બી પછી ક્રિયાપદ હંમેશા ત્રીજું રૂપ આવે છે આપણને ખબર પડી ગઈ છે એ ઈટન વિલ એન બી ઈટન વિલ એન એપલ બી ઈટન કોના દ્વારા તો કે બાય મી પ્રશ્નની નિશાની જોઈએ મિત્રો આવી રીતે આપણે બનાવી શકીએ છીએ બહુ ઇઝી છે ખાસ ધ્યાન રાખવાનું છે તમારે જ્યારે ટુ બીના રૂપ ક્યાં મૂકવો અને ક્યાં નહીં નોટ ક્યાં મૂકવો બી ક્યાં મૂકવો ખાસ ધ્યાન રાખવાનું છે મને એવી આશા છે કે તમને હવે આવડી ગયું હશે બરાબર છે ચાલો હજી થોડુંક આપણે એક ખાસ આપણા માટે મહત્ત્વનું છે આપણે જોઈ લઈએ તો હવે સાદા ભવિષ્યકાળમાં જ્યારે મોડલ ઓક્ઝિલરી વર્બનો ઉપયોગ થતો હોય જ્યારે કેન હશે તો કેનનો શું કરવાનું તમારે કેન બી કરવાનું છે પછી વુડ હશે
तो वुड बी, पछी शूड हे तो शूड बी करवानो छे पेसिव में, पछी शू आवे तो के मे होय तो मे बी करवानो छे। बराबर, आ चार मेन छे। ओके, बनावीए केवी रीते, आपणे आनो एक्जाम्पल आपणे जोईए। एक्टिव में सादा भविष्यकाल में आपणे केम उपयोग करवा मोडल ऑक्सिलरी वर्ब्स ना खास ध्यान रखिए, तो के आई केन सॉल्व दीस क्वेश्चन, हूँ आ क्वेश्चन सॉल्व करी शकूँ तेम छू। बराबर, जो मित्र याद रखो कि आ सेंटेन्सीस छे ई ऑलरेडी सादो भविष्यकाल देखाड़े छे। बराबर, करी शकूँ छू एम छू, आई केन सॉल्व दीस क्वेश्चन। बराबर, सादा भविष्यकाल में मूकी शके छे, आपणे खास ध्यान रखवानुं छे। अपवाद में आवी जाए बधा ने आवा सेंटेन्सीस बहु मूके तो तमारे ध्यान रखवानुं छे। करता पछी केन छे तो तरत मनमां आवो जो केन, पछी तमारे बीनो उपयोग करवो जोईए। आपणे बनावीए तो पहेला आपणे शुं गोतवानुं छे आमांथी, तो आमांथी गोतो आपणे कर्म, तो आ सॉल्व छे क्रियापद छे, एनी पछी हमेशा कर्म छे, तो लखो अहींया धीस क्वेश्चन केन बी। बराबर छे, धीस क्वेश्चन केन बी सॉल्व नु ई थ्री शू थाय सॉल्व कोना द्वारा, तो के बाय मी। जोई हाउ ईजी छे, आने भविष्य में पण दर्शावे छे ई लोको। बराबर, चालो एनी पछी आपणे हजी एक सेंटेन्स जोई, तो के कुशल मे गाइड यू इन धीस प्रोजेक्ट, कदाच कुशल छे ई तने मार्गदर्शन आपशे, शेमा आ प्रोजेक्टमां, तने बे કરતા છે યુ અને કુશલ। બરોબર છે, તો પેસિવ બનાવે શું, બે કરતા છે તો એક કરતાને આગળ લાવો, મેં કીધું એમ યુ, યુનો યુ થાય। બરોબર, યુ પછી મે બી ગાઈડ છે એનો વી થ્રી, તો ગાઈડેડ પછી કોના દ્વારા, તો કે બાય કુશલ, બાય કુશલ। પછી અન્ય શબ્દ, તો કે ઇન ધીસ પ્રોજેક્ટ, જોયું આવી રીતે બનાવી શકે। સમજાણું મિત્રો, એક હોમવર્કમાં તમને એક સેન્ટેન્સ આપું છું, તમારી બને કમેન્ટમાં જવાબ આપવાનો છે, તો કે દે વિલ પ્લે ચેસ। ચાલો આ વાક્યનો તમારે મને કમેન્ટમાં પેસિવ બનાવીને દેવાનું છે, આ વાક્યનું પેસિવ કમેન્ટમાં તમારે મને બનાવીને દેવાનું છે। બરાબર મિત્રો, તો આજે આપણે સાદા ભવિષ્યકાળ પૂર્ણ કર્યો, આશા છે કે તમને આવડી ગયો હશે। તો ત્રણ સાદા આપણે અહીંયા પૂરા કર્યા છે, ખાસ ધ્યાન રાખો ટુ બીના રૂપ ક્યાં મૂકો એ બધું। બરાબર છે મિત્રો, અહીંયા તમને હોમવર્ક આપ્યું છે મેં, દે વિલ પ્લે ચેસ, મને કમેન્ટમાં જરૂર ને જરૂર તમે જવાબ જણાવજો। ઓકે, ચાલો મિત્રો આજે આપણે એટલું રાખીએ, નેક્સ્ટ લેક્ચરમાં આપણે ચાલુ ભવિષ્યકાળ વિશે ચર્ચા કરીશું પેસિવમાં। ઓકે, જય હિન્દ જય ભારત।